હા બોલો પપ્પા. ગાડી લઈને ચલો નીકળો છું. હા તમે દૂધ મંગાવ્યું હતું તે દૂધ લેવા જાઓ. અને સમાચાર સાંભળ્યો કોઈ? હા. પેલો 2 લીટર બપૈયાનો રસ નાખો ને એટલે હોવાની એવરેજ હાલો. ના ના એ બધી ખોટી વાત છે. તમે છે એ બધી વાતો પડો. હાલે ન્યૂઝમાં જોયું હોય ને કે 2 લીટર બપૈયાનો રસ નાખો ને પેટ્રોલમાં એટલે કે હોવાની એવરેજ હાલો. એ બધું ના હોય. તમે છો એવી ખોટી અફવા પડો યાર. તો તાર બાપાને પોતાનો પેટ્રોલ પંપ તો 500 ગ્રામ દૂધ લેવા 2 લીટર પેટ્રોલ ભરવા નીકળ્યો. એક તો પોતે બંડી લાવવાની તાકાત નહીં અને પાછો પેટ્રોલના ધુમાડા કરવા નીકળ્યો. તું ઘેર આવજે જલ્દી પાછો. તું સોનો મોનો ઘેર આય અને ગાડી મૂકી દે. દૂધ વગર ચાલશે. 102 રૂપિયા લીટર પેટ્રોલ થયો. કોઈ ભન ભન પડક નહીં. આ નીકળી જાય ગાડું લઈને દૂધ લેવા.